આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 હર હંમેશ સત્યની સાથે જોવા માટે સર્ચ કરો speednews17.com તેમજ તમામ સોશિયલ સાઇટ પર જેતપુરમાં ખેડૂતો દ્વારા મામલતદાર ઓફિસે વિરોધ કરવામાં આવ્યો ચાવણથી ઉપલેટા સુધીની એનસી 37 સુધીની નર્મદાની બલ્ક પાઇપલાઇન બાબતે કલેક્ટર ફરી જતા ખેડૂતો પોતાના ખેતરની જમીન સંપાદન કરવાનો કર્યો ઇનકાર વર્ષ 2018માં એનસી 37 ચાવણથી ઉપલેટા સુધી પીવાના પાણી માટે નર્મદા બલ્ક પાઇપલાઇનની યોજના જે 600.60 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો હતો આ યોજનામાં ખેડૂતોની જમીનને જે 25 મીટર સંપાદન કરવામાં આવી રહી છે જેનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો ખેડૂતોની માંગ એવી છે કે આ યોજનામાં 25 મીટર જમીન જે સંપાદન કરવામાં આવી રહી છે તે 9 મીટર તાત્કાલિક કરવામાં આવે અને ભાડાપટ્ટાની માંગનો સ્વીકાર કરવામાં આવે આ પહેલાં પણ આ એનસી 37 યોજનાનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે કલેક્ટર દ્વારા લેખિત બાહેંધરી આપવામાં આવી હતી કે જે ખેડૂતોની માંગણી છે તે 9 મીટરની યથાવત રહેશે ફરીથી કલેક્ટર દ્વારા જમીન સંપાદનનો 25 મીટરનો હુકમ આપવામાં આવ્યો છે જેને લઈને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે તેમજ આ વળતર બાબતે જે કિંમત નક્કી કરવામાં આવી છે ખેડૂતોને મંજૂર નથી આ બાબતે આજરોજ જેતપુર મામલતદાર ઓફિસ અમરનગર ખીરસરા સહિતના 5 ગામમાં ખેડૂતોએ જમીન જેમની સંપાદન થઈ છે તે ખેડૂતો દ્વારા આવેદન આપવામાં આવ્યું છે જેતપુર સ્પીડ ન્યૂઝ 17 મામલતદારશ્રીને આપવા માટે કારણ કે આ એનસી 37 પ્રોજેક્ટનો જે પાઇપલાઇનનો પ્રોજેક્ટ છે એમાં આ એવોર્ડ સમયસર તો નથી જ મળ્યો પણ અત્યારે જે આપવામાં આવ્યો એમાં કોઈ જાતનો ઉલ્લેખ કરતા નથી કે આની પહોળાઈ 25 મીટર છે કે 9 મીટર જ્યારે આ જ ઓફિસની અંદર 23/10/18 રોજ કલેક્ટરની મધ્યસ્થીમાં અમને લોકોને સાંભળવામાં આવ્યા હતા અને મંજૂરી આપવામાં આવી હતી કે ભાઈ તમારી પહોળાઈ 9 મીટર રહેશે અને જે જંત્રીના 10% વળતરના બદલે ભાડાપટ્ટે કાયમી તમારી જમીન રાખવામાં આવશે પણ અત્યારે આમાં એવો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી એટલે આ એક જાતની ખેડૂતો સાથે છેતરપિંડી થઈ રહી હોય એવું આમાં જણાય છે તેથી અમે વાંધાજી સાથે આજે મામલતદારશ્રીએ ઓફિસ આવ્યા છીએ